તો કેમ છો બધા? મજામાં મજામાં જ હોવાના છો. તો આપણે આજે શીખીશું, આપણે આજે જાણવા મળ્યું છે એ તમને હું બતાવવા માગું છું કે જીઓ ફોનમાં છે, જીઓ ફોન તેમાં એક નવું ફીચર્સ આવ્યું છે એ વોટ્સઅપમાં તમે હવે ઇમોજી પણ મોકલી શકો છો. જો તમને એની ઉપર વિશ્વાસ ના આવતો હોય તો આ વિડીયો લાસ્ટ સુધી જોજો. તો સૌથી પહેલાં જો તમારે અંદર અપડેટ ના માર્યું હોય તો તમારે શું કરવાનું છે, પહેલાં મેન્યુમાં જવાનું છે. મેન્યુમાં જઈને અહીં જીઓ સ્ટોર છે, તો અહીં જીઓ સ્ટોરમાં જઈને ઓકે કરી દેવાનું છે. અને ઓકેમાં જઈને તમારે જો અપડેટ કરવાનું હશે વોટ્સઅપ તો અહીંયા અપડેટમાં તમારે આ ઓલ છે તે પહેલું અપડેટમાં આવી જશે. પણ મેં પહેલેથી જો અપડેટ કરેલું છે એટલા માટે મારે નહીં આવે. બતાવી હું તમને, મારે પહેલેથી અપડેટ છે જુઓ. તો હવે આને ઓપન કરીએ. ઓપન કરીને તમે હવે ગમે તે ચેટમાં જાઓ અને તમારે જોવું હોય ઇમોજી આ કંઈ છે તો આ પ્લસનો આઇકોન છે ત્યાં દબાવો અને અહીં જોઈ શકો છો ઇમોજી, અહીંયા ફોટા, પછી વિડીયો મોકલી શકો છો, લોકેશન પણ મોકલી શકો છો તમારું. હવે કોન્ટેક પણ તમે મોકલી શકો છો અને ઓડિયો પણ મોકલી શકો છો. તો ઇમોજી માટે તમે અહીંયા જોઈ શકો છો ઇમોજી બધા આવી ગયા છે, તમે જોઈ શકો છો. તેને મોકલવા માટે તમારે શું કરવું પડશે કે અહીંયા જે ઇમોજી આગળ જે અક્ષર લખ્યો છે તે તમારે દબાવવાનો રહેશે. તો આ હસવાના ઇમોજી આગળ એક લખેલો છે તો તમારે એક દબાવવાનું રહેશે. તો એક દબાવીને તમે જોઈ શકો છો અહીંયા ઇમોજી આવી ગયો છે. તેને પછી તમે સેન્ડ કરી શકો છો. જુઓ તમે જોઈ શકો છો. જો